There was a batch of 15 soldiers. They were deployed in the Himalayas for 3 months. Already the climbing was treacherous, it was too hard. એમાં બી વળી cold weather and snowfall. So it became difficult. Snowfall છે, ચડવું ડિફિકલ્ટ છે, શ્વાસ વગેરે પણ રહી જાય. For finally the officer and the 15 સોલ્જર્સની એનો બેચ ક્લાઇમ્બિંગ. પેલા ઓફિસરના મનમાં એમ થાય છે કે કોઈ ચા બાની દુકાન હોય તો કેવું સારું. નથિંગ ટુ બી સીન. ચડતા ચડતા એક દુકાન દૂરથી દેખાય છે. સો દે વર હોપફુલ કે અહીંયા કંઈક થોડી ગરમ ચા મળી જાય, પાછી શક્તિ મળી રહે. પાસે જાય છે, દુકાનની પાસે જાય છે, તો એ ધ ટી શોપ વોઝ ધેર બટ ક્લોઝડ. કોઈ વ્યક્તિ ત્યાં હતું નહીં, તાળું લાગેલું હતું. એટલે પેલા સોલ્જર્સ જે બધાને આમ ચડવું થોડું મુશ્કેલ પડતું હતું, તો એમ કે જો તમે પરમિશન આપો તો લોક તોડીએ, બિકોઝ નાવ ઇટ્સ અ ડાયર નેસેસિટી. ચોરી કરવાનો ભાવ નથી, પણ ચડવું મુશ્કેલ છે અને આપણે દેશ માટે જ કરી રહ્યા છે. સો હી વોઝ ઇન કે આવું અનએથિકલ કાર્ય કરવું કે ના કરવું. પણ દેન હી ફાઉન્ડ ધ નીડ ઓફ ધી આર. એટલે કીધું ભલે તાળું તોડીને આપણે ચા બા કાંઈ મળે તો શોધ. તાળું એ લોકોએ તોડ્યું, ચા વગેરે એ લોકોને ડબ્બા બબ્બા મળી ગયા, ગેસ પટાવ્યો, ચા કરી. વળી બિસ્કિટના ડબ્બા હતા, ગ્લુકોઝ બિસ્કિટ. નાવ ઇમેજિન યુ આર સો ટાયર્ડ એન્ડ નાવ યુ આર ગેટિંગ હોટ ટી વિથ બિસ્કિટ્સ. પેલા ઓફિસરને તો દુઃખ થાય ને કે આવું ગમે તે જરૂરત હતી, પણ આમ અનએથિકલ તો ખરું જ. એટલે એને 1000ની નોટ કાઢી અને પેલું શુગરનો ડબ્બો હતો ને એની નીચે મૂકી દીધો કે એટલીસ્ટ હી ઇઝ ગેટિંગ ધ મની. અમારે તો નીકળવું પડશે, રાતનો સમય હતો, એ લોકોને તો નીકળવાનું હતું. એ લોકોને જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચ્યા, એ લોકોને જે કામ કરવાનું હતું તે કર્યું. 3 મહિના પછી એ લોકોને સમાચાર મળ્યા કે નાવ ન્યૂ બેચ ઇઝ કમિંગ, યુ કમ ડાઉન. એ લોકો પાછા આવે છે. પાછી આ ટી શોપ જોઈ. લકીલી ધીસ ટાઈમ ઇટ વોઝ ઓપન. વાહ, તમે જાણે બધું જાણો જ છો. એ દુકાન ઇટ વોઝ ઓપન. ધ ઓફિસર goes to that tea shop owner જે ગલ્લા પર બેઠો હતો એને પાસે જાય. સી પેલું ગીલ તો હતું ને જે અંતરમાં. સો હી ફેલ્ટ કે એટલીસ્ટ કંઈક. તો કે આટલી પહાડી ઉપર આટલી ઠંડી વચ્ચે તમારે અહીંયા દુકાન, આવું ભગવાને તમારા માટે કર્યું? ભગવાન અન્યાય કરતા હોય એવું લાગે. જસ્ટ સી ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ એન્ડ ઇટ ઇઝ સો રિમોટ. અને પેલો દુકાનદાર કહે છે કે આવું ના બોલશો. God does exist. God is here. You need eyes to see him. તો કે તું કઈ રીતે આપ બોલે છે? તો કે મારો એક દીકરો હતો અને એને કંઈક થોડું ટેરરિસ્ટ સંબંધી કંઈક માહિતી હતી, તો એને he must have spoken it out to someone, પોલીસ હોય કે ગવર્મેન્ટ હોય કે જે પણ. એ વાત ટેરરિસ્ટોને ખબર પડી એટલે એ લોકોએ એના they hurt him badly and he was hospitalized. અને ડૉક્ટર એક મોટું પ્રિસ્ક્રિપ્શન આપ્યું દવાનું, પરંતુ મારી પાસે પૈસા નહીં એ દવા લેવા માટે. and I just prayed કે પ્રભુ આ સ્થિતિમાં મને સંભાળી લો. સંભાળી લો એનો અર્થ પછી ભગવાને કરવાનો. સંભાળી લો એટલે શું કરવાનું? સંભાળી લો. અને એમ કે હું એટલો બધો ડિજેક્ટેડ હતો, કારણ કે નાઉ વોટ ટુ ડુ, વેર ટુ ગો. સો અડધી રાતે આઈ ડિસાઇડેડ ટુ ગો ટુ માય ટી સ્ટોલ ઓનલી, બિકોઝ આઈ ડીડ નોટ હેવ ધ ગટ્સ ટુ ગો હોમ એન્ડ ટેલ માય વાઇફ કે પૈસા નથી, દવા નથી, એટલે હવે એનું જે બી થાય. એટલે હું ટી સ્ટોલ પર ગયો અને હજી માથું નીચે ટેબલ પર નાખું છું ત્યાં એક શુગર પોટની નીચે 1000 રૂપિયા હતા. આવી પહાડી ઉપર આવી ઠંડીમાં
અડધી રાતે જો ઈશ્વર મને 1000 રૂપિયા આપી શકે તો મને સંભાળી કેમ ના શકે? So trust him and trust his timings both. Trust his timings because God is there, but તારી દ્રષ્ટિ મલિનતા હશે. તારી કોઈ કન્ડિશન સાથે આવું થાય તો મારા પ્રત્યે પ્રેમ છે કે કૃપા કરી આવી કન્ડિશન હશે ત્યાં સુધી કશું જ ને તું બધું પાછળ આમ પડી જા. એ છે ધ્યાન રાખવા વાળું. There is one more message in this, and that is you can be God to someone by your good gestures. તારા કોઈ સત કાર્યના કારણે કોઈની ભગવાન ઉપરની શ્રદ્ધા વધી શકે, ટકી શકે, દ્રઢ થઈ શકે.